નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 26 જૂન 2023 અત્યારના સાંજના 6:30 વાગ્યાનો સમય થયો છે। લાઈવ અપડેટ જોવાની છે। આજે રાત્રે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે, તેમજ આવતીકાલે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અનરાધાર વરસાદ પડવાનો છે। તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું કે ગુજરાતમાં આજે 125 કરતાં પણ વધારે તાલુકાની અંદર ગત 48 કલાકમાં ચોમાસાનો વરસાદ વરસ્યો। કુલ 27 જિલ્લામાં વાવણી લાયક વરસાદ પડી ગયો। જોઈએ સંપૂર્ણ અપડેટ। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। આ મિત્રો તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે આ 30 તારીખનું છે। તો આગામી 28 થી 29 અને 30 તારીખમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં પડશે। તો આ રીતે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આગામી 5 દિવસ માટે કરવામાં આવેલી છે। નૈઋત્યનું ચોમાસું જે ગુજરાતની અંદર બેસતું હોય છે તે આ દિશામાંથી આવવાના બદલે બંગાળની ખાડીમાંથી તેની સિસ્ટમ આવતા ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં આજે વરસાદની પધરામણી થઈ ગઈ છે। સૌથી પહેલાં અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં દેવભૂમિ દ્વારકાના કેટલાક વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં હળવા મધ્યમ વરસાદની અત્યારે સંભાવના છે। અત્યારના સમયે તો જામનગર, રાજકોટ, હળવદ તેમજ સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લામાં અત્યારે વધારે વરસાદની સંભાવના છે। તેમાંય પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સૌથી વધારે અત્યારે જો વરસાદની સંભાવના હોય તો ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છે, તે પણ મહુવા, તળાજા આજુબાજુના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં વરસાદ વરસી શકે। તો ખાસ કરીને અત્યારના સમયની બીજી અપડેટ જોઈએ। દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી જિલ્લો, નર્મદા જિલ્લો તેમજ નવસારી જિલ્લો, વલસાડ જિલ્લો અને ડાંગ જિલ્લો કે આટલા જિલ્લાની અંદર અત્યારે વરસાદ પડી શકે। બાકીના જે વિસ્તારો છે મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, અરવલ્લી તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ તેમાં પણ હળવા વરસાદી ઝાપટા અને કચ્છના કોઈ વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડશે। હવે આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને જૂનાગઢ જિલ્લો છે, પોરબંદર જિલ્લાના કોઈ ભાગો તેમજ ગીર સોમનાથ જિલ્લો જેમાં સારો વરસાદ પડશે, અમરેલી જિલ્લો અને ભાવનગર જિલ્લાના ઘણા બધા વિસ્તારો, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ તેમજ વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના કોઈ વિસ્તારો, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારો અને મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા આટલા વિસ્તારોમાં આવતીકાલે સવારે વરસાદનું જોર વધી શકે છે। હવે આવતીકાલની સાંજની અપડેટ 4-5 વાગ્યાની જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ તેમજ અમરેલી જિલ્લો, બોટાદ જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડશે। તો મધ્ય ગુજરાતના ઘણા બધા એવા ભાગો છે જેની અંદર ખાસ કરીને દાહોદ પંથક, લુણાવાડા, ગોધરા, બાંસવાડા આજુબાજુ તેમજ ડુંગરપુર આજુબાજુના જે આ વિસ્તારો છે, ખેડબ્રહ્મા છે, પાલનપુર છે, આબુ રોડ એટલે કે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે। હવે મિત્રો વાત કરીએ આપણે આખા ગુજરાતમાં સૌથી વધારે અને ભારે વરસાદ પડવાનો હોય તો 29 અને 30 તારીખમાં, કારણ કે અહીં અત્યારે જે લો પ્રેશર સિસ્ટમ અત્યારના સમયે 29 તારીખમાં પહોંચી જશે, એટલે કે ગુજરાતની એકદમ નજીક સિસ્ટમ પહોંચશે, જેમાં સૌરાષ્ટ્રના બધા જિલ્લા, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તેમજ કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં મોટામાં મોટો વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે। 30 તારીખની વાત કરીએ તો 30 તારીખમાં બપોરના સમયે સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ ભારે વરસાદથી અતિભારે વરસાદ તેમજ કચ્છમાં ભારે વરસાદ તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે। 30 તારીખમાં રાત્રિના સમયની અપડેટ જોઈએ તો ખાસ કરીને જામનગર, કચ્છ અને દેવભૂમિ દ્વારકા, મોરબી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં અતિ ભારે વરસાદ પડી શકે। હવે મિત્રો વાત કરીએ તો 1 તારીખે સવારના સમયે ખાવડા, ગાંધીધામ, નલિયા સહિત સમગ્ર કચ્છ અને મોરબી, દેવભૂમિ દ્વારકા, જામનગરના જે વિસ્તારો છે તેમાં ફરી વખત અતિ ભારે વરસાદનું સંકટ તોળાયું છે। જ્યારે વાવાઝોડાના કારણે તેમાં કચ્છની હાલત ખરાબ હતી, ત્યાર પછી ફરી વખત કચ્છ ઉપર લો પ્રેશર સિસ્ટમ 1 તારીખમાં પહોંચી જશે અને ગુજરાતની અંદર તેમજ ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે। 2જી તારીખની અંદર આ સિસ્ટમ
ખાસ કરીને પાકિસ્તાન આજુબાજુ પહોંચવાની છે, એટલે કે બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ અરબી સમુદ્ર સુધી પહોંચતા ગુજરાતમાં ભારે વરસાદ પડશે. હવે આપણે વાત કરીશું અત્યારે હાલ જે અરબી સમુદ્રની અંદર કેમ સિસ્ટમ અત્યારે સક્રિય નથી. તો આપ સૌ જાણો છો કે અરબી સમુદ્રમાં એક સાયક્લોન બન્યું હતું બિપોરજોય, જે અરબી સમુદ્રમાં આગળ વધી લાંબા સમય સુધી અરબી સમુદ્રમાં રહ્યું, જેના કારણે તે ભેજને શોષી લીધો અને કચ્છ, ઉત્તર ગુજરાતથી આગળ વધી અને ઠેક હિમાલય સુધી તેની ગતિ રહી, લો પ્રેશર તરીકે આગળ વધ્યું. તો આ રીતે તેની અસર થઈ અને અરબી સમુદ્ર એક્ટિવ નથી રહ્યો, જેના કારણે અત્યારે હાલ અરબી સમુદ્રના પવનો નથી વરસાદ લાવી રહ્યા. તેના કરતાં અત્યારે બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર સિસ્ટમ બની અને આગામી 29, 30 અને 1 તારીખમાં ગુજરાત ઉપર ત્રાટકશે. ગુજરાતમાં સારામાં સારો અતિ ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં પડી શકે છે. તો આ ચોમાસું આ વખતે પૂર્વ તરફથી આવ્યું કહી શકાય, કારણ કે દર વખતે મુંબઈ પછી ગુજરાતનો વારો આવતો છે. તેના બદલે આ વખતે મુંબઈની સાથે સાથે ગુજરાતનો પહેલા વારો આવી ગયો, એટલે કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી રહી છે તેના કારણે ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો. 27 જિલ્લાની અંદર 125 કરતાં પણ વધારે તાલુકામાં છેલ્લા 24 કલાકમાં વરસાદ નોંધાયો છે. તો આગામી સમયની અંદર હજુ પણ 6-7 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાય. મહત્તમ અત્યાર સુધીનો વરસાદ 6 ઇંચ જેટલો વલસાડ જિલ્લામાં નોંધાયો. ભાવનગર જિલ્લામાં 3 ઇંચ ઘોઘા તાલુકામાં વરસાદ નોંધાયો, તેમજ ગોધરા પંથક આજુબાજુ દાહોદ પંથકમાં 5 ઇંચ વરસાદ નોંધાયો હતો. હજુ પણ આગામી સમયની અંદર વરસાદની જે તીવ્રતા છે તેમાં વધારો થશે. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે આવતીકાલના વિડીયોમાં. જોતા રહેજો ઓનલી યોજના.